ગરમ ઘીમાં મલાઈ નાખીને તો જુઓ, બજારમાં મળતું મોંઘું ફરસાણ ઘરે મિનિટોમાં તૈયાર થશે. આ ફરસાણ ના તો ક્યારે તમે જોયું હશે કે ના તો ક્યારે બનાવ્યું હશે. તો આ ફરસાણ બનાવવા માટે સૌથી પહેલાં એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો પેનને સ્લો ફ્લેમ ઉપર ગરમ કરી લીધું છે અને એની અંદર 2 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી નાખી છે. હવે 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું ને 1 ટીસ્પૂન જેટલા કાળા મરી નાખીશું. હવે તમને એમ થતું હશે કે આ મસાલાને શેકવાની શી જરૂર છે. તો કોઈ મસાલો શેકવાથી સારો ફ્લેવર આપે છે તો કોઈ તળવાથી. તો એ સમજવું ખૂબ જ જરૂરી છે, કયા તળવા અને કયા શેકવા. તો આ ત્રણેયના કોમ્બિનેશનથી ફરસાણમાં ખૂબ જ સરસ સુગંધ આવે છે અને ફ્લેવર એન્હાન્સ થઈને આવે છે. તો અહીં સ્લો ફ્લેમ ઉપર જ્યાં સુધી આ મેથીને આવી રીતે હાથેથી અડતા બુરું ન થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. અહીં આ મસાલો શેકાઈ ગયો છે, જેને એક પ્લેટમાં કાઢી લેશું. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને પેન આપણું ગરમ જ છે. તો આની અંદર 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. તો આવી રીતે હિંગને જ્યારે તમે શેકશો ને તો તમે જોશો કે આખા રૂમમાં એક સરસ મજાની સુગંધ પ્રસરી જશે. અને જ્યારે આ હિંગને તમે મસાલામાં નાખો છો ને તો એનો ફ્લેવર વધારે એન્હાન્સ થઈને આવે છે. તો એને પણ આપણે 30 સેકન્ડ સુધી આવી રીતે શેકી લઈશું. તો અહીં પેન આપણું ગરમ જ છે એટલે સરસ મજાની હિંગ આપણી શેકાઈ ગઈ છે, જેને આપણે તૈયાર કરેલા મસાલાની અંદર નાખી દઈશું. તો મેથીનો મસાલો અને હિંગને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લીધું છે. હવે આની અંદર આપણે બીજા રૂટીનના મસાલાઓ એડ કરીશું, જેથી એનો ફ્લેવર છે ને વધારે ઇન્હાન્સ થઈને આવે. હવે જો તીખાશ પસંદ હોય તો 1 ચમચી તમારે તીખું મરચું ને 1 ચમચી કાશ્મીરી મરચું લેવાનું છે. હું 2 ટીસ્પૂન જેટલું કાશ્મીરી મરચું જ લઈ રહી છું. 1 ટીસ્પૂન જેટલું રેગ્યુલર મીઠું, 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 1/2 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો અને 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર નાખીશું. આનાથી ખટાશ ખૂબ જ સરસ આવશે. હવે આની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર નાખીશું. હવે આ મસાલાને એકદમ ફાઇન પીસી લઈશું. તો અહીં પીસાઈને આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, જેને આપણે થોડોક કાઢી લઈશું. થોડોક મસાલો આપણે ઉપરથી ફરસાણમાં સ્પ્રિંકલ કરીશું. તો એનો જે ફ્લેવર અને સુગંધ છે લાંબા સમય સુધી ટકી રહેશે અને ખૂબ જ સરસ ફ્લેવર એન્હાન્સ થઈને આવશે. તો આપણે એક મોટી ચમચી ભરીને મસાલો અલગ કાઢી લીધો છે. હવે અહીં એક ત્રાસની અંદર આપણે 2 કપ જેટલો મેંદાને ચાળીને લેશું. મેંદાની જગ્યાએ અહીં તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મોણ માટે આપણે અહીં 4 ટેબલસ્પૂન જેટલું ઘી ગરમ કરીને લીધું છે, જેની અંદર 1 ટેબલસ્પૂન જેટલી મલાઈ નાખીશું. આ બંનેના કોમ્બિનેશનથી ફરસાણ આપણું એકદમ ખસ્તા અને ફરસું તૈયાર થાય છે. તો ઘરમાં વડીલ વર્ગ કે નાના બાળકો હશે એ પણ ખાઈ શકશે. ઘીની જગ્યાએ તેલ લઈ શકો છો, પણ ઘીથી વધારે ફ્લેવર એન્હાન્સ થઈને આવે છે અને મલાઈથી એ સોફ્ટ બને છે, એટલે વડીલોને પેઢામાં વાગતું નથી. હવે આ બંનેને આપણે ગરમ કરી લઈશું, જેથી મલાઈ થોડીક પીગળી જાય. જે તૈયાર કરેલો મસાલો તો એ નાખી દઈશું ને એના ઉપર આ ગરમ કરેલું મિશ્રણને નાખી દઈશું. એટલે આખા રૂમમાં સરસ સુગંધ આવી હશે, કારણ કે ગરમ ઘી હતું અને જ્યારે મસાલા ઉપર પડે છે તેની સુગંધ ખૂબ જ સરસ આવે છે. હવે આ મિશ્રણ અત્યારે ગરમ છે, તો સીધો હાથ ન નાખતા આવી રીતે ચમચીથી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ આપણે સારી રીતે હાથોની મદદથી થોડુંક મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે આપણે મિક્સ કરી લઈશું. એટલે ઘી અને મલાઈ છે એ લોટના કણેકણમાં સારી રીતે લાગી જાય. તો અહીં તમે જોઈ શકો છો કે મુઠ્ઠી પડતું આપણું હોવું જોઈએ. તો જો આનાથી વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો ઘીનું મોણ છે એ મુઠ્ઠી પડતું લેવાનું. તો આ મુઠ્ઠી પડતું આપણે મોણ લીધું છે. હવે આપણે આમાં થોડું પાણી નાખીને આપણનો લોટ તૈયાર કરીશું. તો આવી રીતે થોડું નાખવાનું છે. એક ભેગું નાખી દેશો તો લોટ ઢીલો બંધાઈ જશે, જેના કારણે જે જોઈતું હશે ટેક્સચર એ આપણે નહીં મળે. તો આવી રીતે આપણે અડધા કપ જેટલું ટોટલ પાણી લીધું હતું, એનામાંથી 2 ટેબલસ્પૂન જેટલું પાણી વધ્યું છે. અને આ રીતનો આપણે મીડિયમ સોફ્ટ ડોટ તૈયાર કરવાનો છે. પરોઠાથી થોડોક કઠણ અને પૂરીથી થોડોક નરમ. હવે આ લોટને આપણે 15 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. ગયા દિવસોમાં મેં તહેવારને લગતી વાનગીઓ બનાવી છે જે એકદમ નવી છે, તો એને પણ નિહાળવાનું ભૂલતા નહીં. અહીં 15 મિનિટનો સમય થઈ ગયો છે, તો લોટને હવે સારી રીતે મસળી લેશું. તો 1 થી 2 મિનિટ સુધી સારી રીતે મસળી લીધા બાદ હવે આપણે 2 ભાગમાં ડિવાઈડ કરી લઈશું. તો અહીં આપણે એક પૂરી વણવાની જરૂર નથી. આપણે ફક્ત 2 આવી રીતે મોટા લુઆ કરીને એનો એક મોટો રોટલો વણી લઈશું. અહીં આપણે એકદમ મોટો રોટલો વણી લેવાનો છે. તો અહીં રોટલો વણાઈ ગયો છે. હવે ફરસાણ એકદમ નવીન છે, તો એનો આકાર પણ નવીન હોવો જોઈએ ને, તો જ તો ખાવાવાળાને એનામાં ઇન્ટરેસ્ટ જાગશે. સાચું ને? તો અહીં મેં આવી રીતે કૂકી કટર લીધું છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ ડબ્બીનું ઢાંકણું લઈ શકો છો. હવે આપણે આવી રીતે અને ચાંદા આકારનું કટ કરી લઈશું. તો ખૂબ જ સરળતાથી નીકળી જશે અને તળવામાં પણ ઇઝી છે. એક મોટા રોટલામાંથી આપણે એક બેચમાં બધું તળી લઈશું. તો આ યુપી એમપી સાઈડ ખવાતી મેથીની મઠરી છે. આપણી જેમ ફરસી પૂરી બને છે તેમ ત્યાં મઠરી બને છે, પણ એનામાં આ રીતે મસાલો કરવામાં આવે છે. તો આવી રીતે આપણે બંને રોટલામાંથી આ રીતના ચાંદ આકારના આપણે મઠરી કટ કરી લીધી છે.
તો બંને લુવામાંથી આખી થાળી ભરીને આપણી આ મઠરી તૈયાર થઈ છે. તમે આને કોઈ પણ મનગમતો શેપ આપી શકો છો. બાજુમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આવી રીતે એક લુવો નાખતા એ ઉપર આવી જાય એટલું તેલ આપણું ગરમ હોવું જોઈએ. હવે એક બેચમાં આપણે એક રોટલામાંથી જેટલી મઠરી નીકળી હોય ને બધી નાખી શકીએ છીએ. અને તમે જોઈ શકો છો એકદમ હું નાખી રહી છું, પણ એકબીજામાં ચોટશે બિલકુલ પણ નહીં. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ ઉપર જેમ આપણે ફરસી પૂરી તળીએ તે બદામી રંગ આવે ત્યાં સુધી આપણે તળવાની છે. તો મઠરી નાખી દીધા બાદ થોડુંક આપણે આવી રીતે ચમચો નાખીને એને છૂટી પાડી લઈશું, એટલે એક મઠરી છે આપણી છૂટી થઈ જશે. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને બદામી રંગની થાય ત્યાં સુધી બંને સાઈડે તળી લીધી છે. તો ટેક્સચર જોઈને જ મોંમાં પાણી આવી ગયું ને. મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો, જેથી મને પણ આનંદ થાય કે મારા વિડીયો કયા ખૂણે પહોંચી રહ્યા છે. જોઈ શકો છો સરસ મજાનું એનું ટેક્સચર આવી ગયું છે અને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખસ્તા આપણી આ મઠરી તૈયાર થઈ છે, મેથી મઠરી. તો એકવાર આ રીતે દિવાળીમાં આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તમારા મહેમાનો વાહવા કરતાં નહીં થાકે અને દર વખતે તમે આને બનાવશો એ ખાતરી સાથે કહું છો. આનાથી તમે ઘરેથી બિઝનેસ પણ સ્ટાર્ટ કરી શકો છો, સારું એવું અર્ન પણ કરી શકો છો. હવે મઠરી જેવી તળાઈ છે ને એટલે જે આપણે મસાલો પહેલાં કાઢીને રાખ્યો તો એ ફટાફટ નાખી દેવાનો છે, નહીંતર ઠંડી થઈ ગયા પછી એ ચોટશે નહીં. તો જેટલો મસાલો જોઈએ એ પ્રમાણે મસાલો નાખી દેવાનો. તો આપણે અડધો અત્યારે નાખશું ને અડધા બીજા લુવામાં નાખશું. અહીં તમે જોઈ શકો છો મસાલો ચોટી ગયો છે. આ અત્યારે ગરમ હોય છે તો તમે હાથની જગ્યાએ ચમચાથી પણ ચલાવી શકો છો, પણ મને ફાવટ છે એટલે હું હાથથી જ ચલાવી રહી છું. હવે જ્યારે બીજી વાર આપણે બીજો બેચ તળીને તો એ પહેલાં થોડોક તેલને ગરમ થવા દેવાનું, નહીંતર મઠરીમાં તેલ ભરાશે. તો આવી રીતે તેલ ગરમ થઈ જાય પછી જ આપણે મઠરી નાખીશું. અને આ બીજો બેચ પણ આપણે તૈયાર કરી લીધો છે. તો અહીં તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી, ખસ્તા અને અવાજ સાંભળીને જ મન થઈ જાય મોંમાં મૂકવાની એવી ફરસી આપણી આ મઠરી તૈયાર થઈ છે અને વડીલો પણ ખાઈ શકશે, રાજી થશે અને આશીર્વાદ પણ આપશે. સાચું ને? તો આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણસર ગમી હોય કે વિડીયો કોઈ પણ કારણસર હેલ્પફુલ રહ્યો તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂર છે. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટન દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.